નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 18 જુલાઈ 2023 સવારના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ માટે રહો તૈયાર। અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી। રાજ્યમાં વરસાદના ત્રીજા રાઉન્ડની આગાહી કરવામાં આવી છે। રાજ્યમાં 3 દિવસ સક્રિય થતા આજથી રાજ્યમાં ચોમાસાનો ત્રીજો રાઉન્ડ શરૂ થશે। હવામાન વિભાગે આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે। સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। 19, 20 અને 21 તારીખે ભારે વરસાદ અંત્યત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે। અમદાવાદમાં 19 અને 20 તારીખે ભારે વરસાદની આગાહી છે। અત્યાર સુધી ગુજરાતમાં 63% વરસાદ વરસી ચૂક્યો છે। પંચમહાલના જાંબુઘોડા તાલુકામાં મેઘમહેર થઈ છે। જાંબુઘોડા તાલુકામાં 4 કલાકમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે। વરસાદના કારણે સુકી નદીમાં નવા નીર આવતા બંને કાંઠે વહેતી થઈ છે। નદી પરના કોઝવે પર પાણી ફરી વળ્યા છે। જિલ્લાના અનેક વિસ્તારમાં વહેલી સવારથી છૂટોછવાયો વરસાદ નોંધાયો હતો। હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે। તેમના જણાવ્યા અનુસાર એક પછી એક વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે। 23 થી 26 જુલાઈ વચ્ચે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે। 29 જુલાઈથી 8 ઓગસ્ટ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ પડશે। સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। ગુજરાતમાં 17 થી 20 જુલાઈ સુધી દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે। ભારે વરસાદના કારણે રાજ્યના જળાશયોમાં પાણીની આવક થઈ છે। રાજ્યમાં આગામી 17 જુલાઈથી 19 જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાતમાં 5 થી 6 ઇંચ વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે। આ સિવાય આહવા, ડાંગ અને સુરતમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે। મધ્ય ગુજરાતમાં 4 ઇંચથી વધુ વરસાદની શક્યતા છે। અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્રમાં રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે। સૌરાષ્ટ્રના અન્ય જિલ્લામાં પણ સામાન્ય વરસાદની આગાહી છે। રાજ્યમાં પહેલા અને બીજા રાઉન્ડમાં સારો વરસાદ થતાં રાજ્યના કુલ 207 પૈકી 75 જળાશયો હાઈ એલર્ટ પર આવી ગયા છે। ગુજરાતમાં સારા વરસાદને પગલે સૌરાષ્ટ્રના 21, કચ્છના 8 જળાશયો ઓવરફ્લો થયા છે। આ ઉપરાંત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ એક જળાશય ઓવરફ્લો થઈ ચૂક્યું છે। હાલમાં રાજ્યના 15 જળાશયો એલર્ટ પર છે। 19 જળાશયો વોર્નિંગ પર છે। રાજ્યના 207 જળાશયોમાં કુલ 50.37% જળ સંગ્રહ થયો છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।